Welcome to your home kitchen. હાય ફ્રેન્ડ્સ, આજે અમે તલની ચીક્કી સરળ રીતે કેવી રીતે બનાવવાની તે અમે તમને બતાવીશું. અને આ તલની ચીક્કીમાં અમારા ભાભીની માસ્ટરી છે, તો એ તમને બતાવશે કે કેવી રીતે તલની ચીક્કી બનાવવાની. ફ્રેન્ડ્સ, આજે હું જે તમને તલની ચીક્કી બતાવીશ તે એકદમ ક્રન્ચી અને ખાવામાં સોફ્ટ હશે. અને ઓલ ટાઈપ ચીક્કી બનાવવામાં મારી માસ્ટરી છે અને મારી સૌથી વધારે સેલિંગ થતી આઈટમ છે આ. અને ઓલ સીઝનમાં હું વેચું છું, એવું જ નથી કે વિન્ટરમાં બનાવું છું. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તલની ચીક્કી બનાવીશું. આ મારી એકદમ પોપ્યુલર આઈટમ છે. તલ છે, આ શેકી લેવાના છે. 2-3 મિનિટ શેકાઈ જાય, તડતડ અવાજ આવે એટલે અને બહુ તલને નહીં શેકવાના. બહુ તલ તમે શેકશો તો કડવા થઈ જશે. તલ જોશે આપણને 200 ગ્રામ, ગોળ જોશે 150 ગ્રામ અને 2-3 ચમચી આપણને ઘી જોશે. આપણે તલની ચીક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલા આપણે ગોળ નાખીશું અને અડધી ચમચી જેટલું થોડું પાણી નાખીશું આની અંદર, એટલે ગોળ જલ્દી પીગળી જાય. હવે આપણે આને મીડિયમ ગેસ પર પહેલે ગોળને પીગળવા દેશું. અને ચીક્કી બનાવતી વખતે પહેલે આપણે આ બધી વસ્તુ રેડી રાખવાની. પ્લાસ્ટિક શીટ, તવીથો, વેલણ અને કાપવા માટે આપણને કટિંગ માટે થઈને છુરી, બધું રેડી જ રાખવાનું. તમે પાછળથી જો ગોતવા જશો તો તમારી ચીક્કી એકદમ કડક થઈ જશે અને પછી તમારાથી થશે નહીં. પેલે ગોળ થોડો પીગળી જાય એટલે આપણે ઘી નાખીશું ની અંદર. જો ફ્રેન્ડ્સ, આપણો ગોળ હવે એકદમ પીગળી ગયો છે. હવે થોડો ફાસ્ટ સ્લો કરવાનો આપણને. અને તમે પહેલી વખત બનાવતા હોય તો મીડિયમ જ ગેસ રાખવાનો. અને આ રીતના જોતું રહેવાનું. આપણે પ્લેટ યા તો પાણી રાખવાનું. આવી રીતના વચ્ચે આપણે અહીંયા આમાં લગાવીને ચેક કરતા રહેવાનું. હજુ આપણું થોડો ટાઈમ છે. જો હવે ઉખડવા માંડી ગઈ છે એટલે સમજવાનું થઈ જવા જ આવી છે આપણી ચીક્કી નો ગોળ. આ પાઈ થઈ જવા આવી છે. અને આ તમે કરશો એટલે આ કટ અવાજ આવશે અને તૂટી જશે, એટલે સમજવાનું કે તમારી ચીક્કી થઈ ગઈ છે. આ સ્ટેજ પર આવે પછી આપણે સતત હલાવતા રહેવાનું ને 1-2 વખત ચેક કરવાનું. હું તમને આ એટલા માટે થોડું બનાવું છું. હું તો કિલો સાથે બનાવું છું, પણ આ તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ બનાવો ત્યારે તમારે થોડું જ બનાવવાનું. અને પછી તમે 1-2 વખત બનાવશો એટલે તમને બી બરાબર પરફેક્ટ તમારું વધારે બનાવી શકશો એમ. આ રીતના તમે આ જે આપણે લગાવેલું હતું તે જો તૂટવા લાગ્યું છે અને કટ અવાજ આવે છે આનો. અને જો તમે પાણીમાં બી નાખશો ને તો આ પાણીમાં નાખો તો અંદર બેસી જાય અને એમાં બી તમને ખબર પડી જાય. આ જો, એટલે સમજો કે થઈ ગયા. આમાં બી જો આ કટ અવાજ આવ્યો એટલે સમજો તમારી ચાસણી થઈ ગઈ છે. અને તમને જોવાથી જ ખ્યાલ આવી જશે કે થઈ ગઈ કે નથી થઈ ગઈ. પછી ગેસ સ્લો જ રાખવાનો. અને હવે આપણે આમાં તલ નાખીશું. અને જ્યાં બરાબર મિક્સ થાય ત્યાં સુધી આપણે સ્લો ગેસ પર આને મિક્સ કરી દઈશું અને પછી ગેસ બંધ કરી દઈશું આપણે. જો ફ્રેન્ડ્સ, આપણે આ મિક્સ થઈ ગઈ છે. હવે આને આપણે, હું છે ને હંમેશા પહેલે થાળા પર લઈ લઉં છું. પહેલે આપણે આ થાળો યા તો થાળી કાંઈ બી હોય આપણી પાસે, એને આપણે પહેલે ગ્રીસ કરી દેવાનું. આ તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય એના માટે થઈને હું તમને બતાવું છું. અને ગ્રીસ કરી અને પહેલે આપણે આ બધું આના પર લઈ લેશું. આ બી હોય, ચમચામાં બી હોય, તે બી આપણે આવી રીતના અને આ ચમચીથી નીકાળી નાખવાનું. અને હવે પછી હાથથી વાટકો રાખવાનો. એનાથી આપણે, અગર તમને આના ઉપર તમારું થોડું હોય તો તમે એકદમ બરાબર ગ્રીસ કરીને આના પર બી ફેલાવી શકો.
અને તમને હું અહીંયા તો પછી પ્લેટફોર્મ ઉપર બી તમે આવી રીતના ફેલાવી શકો છો. હું તમને પ્લાસ્ટિક શીટમાં તમને કેવી રીતના આને વણવાનું તે હું તમને બતાવું. આ વચ્ચે વચ્ચે આમ થોડું આપણે કરતું જવાનું અને બરાબર ગ્રીસ કરેલું હશે એટલે વાંધો નહીં આવશે. આવી રીતના શેપ આપી અને આપણે પ્લાસ્ટિક ઉપર લઈ લેશું, પ્લાસ્ટિકની શીટ પર લઈ લેશું. પ્લાસ્ટિકની શીટ પર આપણે લઈ અને પાછું આપણે ફરીથી વાટકાથી ફેલાવી દેવાનું. આમાં તમે ગોળ તમે તમારા હિસાબથી વધારે બી નાખી શકો છો, પણ મોસ્ટ ઓફ મારા કસ્ટમરને આ માપનું જ એ લોકોને ફાવે છે. થોડું ફીક્કું એ લોકોને ગમે છે. બાકી તમે જેટલો ગોળ એટલા જ તલ લઈ શકો છો. હવે આપણે આને વેલણથી વણી નાખશું. આ શીટ ફેરવતા જવાનું આપણે અને વણતા જવાનું અને ગ્રીસ કરતા જવાનું સાથે સાથે. આને ઉતાવળથી ફટાફટ કરવાનું. ફ્રેન્ડ્સ જુઓ આપણી ચીક્કી વણાઈ ગઈ છે. હવે આને આપણે ફટાફટ કટિંગ કરી નાખશું. આને તમે ઠંડી થવા દેશો અને કટિંગ કરશો તો તમારાથી કટિંગ નહીં થશે. અને એવું હોય જો તમને જરાક ચમકવાળી જોતી હોય તો ઘીનો હાથ પાછો આપણે ગ્રીસ કરી દેવાનું અને વાટકો ફરાવી દેવાનો આ રીતના. આ જો એકદમ પતલી થઈ છે. આમાં તમે ગોળ બી કરી શકો, કાંઈ બી કરી શકો તમે તમારા હિસાબથી. હવે આપણે આને કટિંગ કરીશું. તમને સ્ટોર કરવી હોય તો તમે એ રીતના થઈ ગઈ છે આપણી ચીક્કી. જો હવે આપણે આને થોડી વાર ઠંડી થવા દેશું અને પછી એના પીસ કરીશું. જુઓ જો ફ્રેન્ડ્સ આપણી ચીક્કી રેડી છે. એને આપણે જો એકદમ ફટાફટ કટ થઈ જતી છે. આ જો આમાં તમારે જેવા પીસ કરવા હોય એવા તમે કરી શકો છો. અને આને તમને હું સ્ટોર કરો ને જો કેટલી પતલી છે. જાડી બી તમે વણી શકો તમારા હિસાબથી. અને બને ને ત્યાં સુધી કોલ્હાપુરી ગોળ લેવાનો, એનાથી સારી થાય છે આ ચીક્કી. હવે જો આપણે આ રીતના ઘરમાં પેકિંગ કરીને રાખી દેવાની. તમારી પાસે માવા પેપર હોય તો ઠીક છે, નહીતર પ્લાસ્ટિક હોય તો તમે એમાં બી આવી રીતના પેક કરી શકો છો. આ રીતના પેક કરી અને તમે આને પછી પ્લાસ્ટિકની યા તો કોઈ એરટાઈટ બેગ ડબ્બામાં ભરી લેવાની. તો અને જો હું હવે તમને એ બી બતાવું કે આના પીસ કેવા થાય છે. આ તમને મેં પેકિંગ માટે બતાવ્યું. અમારો બિઝનેસ જ છે આનો. તો હું અને ઘણા માણસોને એવું હોય છે કે હોમમેડ વસ્તુ ખૂબ પસંદ આવતી હોય છે, કેમ કે આપણે બધું ક્લીનથી અને સારી વસ્તુથી બનાવતા હોઈએ. એટલે એ આપણી વસ્તુ અને મારી બહુ ફેમસ છે, બહુ વેચાતી આ વસ્તુ છે મારી. હવે હું તમને બતાવું, પીસ કરીને બી બતાવતી છું. જુઓ
જો ફ્રેન્ડ્સ, આપણી હોમમેડ ચીક્કી રેડી છે. આ રીતના તમે બનાવજો, ખાજો અને મજા કરો. એક વખત તમે ટ્રાય કરજો જરૂર. જો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ છે.